બોટાદ તાલુકામાં પ્રથમ વખત ધર્મગુરુ રસ્તા ઉપર ઉતરીને સરકાર સામે આવેદન પત્ર આપ્યું। થરાદ ખાતે 7 દિવસથી ધરણા પર બેઠેલા ગૌ ભક્તો દ્વારા ગાયોની સહાય આપવા ન આવે ત્યાં સુધી અન્નનો ત્યાગ કર્યો છે, જેમાં જાનકીદાસ મહારાજ ડીમાએ જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા પશુધનને ગૌશાળા માટે બજેટમાં રૂપિયા 500 કરોડની જાહેરાત કરેલી છે, પરંતુ 6 માસથી પણ વધુ સમય થઈ ગયો હોવા છતાં આજ દિન સુધી જાહેર કરાયેલા રૂપિયા 500 કરોડની ફાળવણી થઈ નથી। સમગ્ર ગુજરાતમાં લંપી વાયરસના કારણે હિન્દુ ધર્મમાં પૂજાતી ગાય માતા મરી રહી છે અને રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકાર દ્વારા લંપી વાયરસ સામે ગાયોના ઇલાજ માટે સારવાર કેન્દ્ર અને અન્ય કોઈ સુવિધા ઊભી કરાઈ નથી, જેના કારણે ગાય મોતને ભેટી રહી છે। તો સરકાર જાહેર કરેલા રૂપિયા 500 કરોડની ફાળવણી ત્વરિત કરે તો લંપી વાયરસ સામે ગાયોના બચાવ માટે સારવાર કેન્દ્ર ઊભા કરી ગાયોનો બચાવ કરી શકાશે। આ બજેટ માટે વારંવાર રજૂઆત કરવામાં આવેલી છે, પરંતુ સરકાર દ્વારા બજેટની બાબતમાં એક પણ હકારાત્મક વલણ દેખાતું નથી। થરાદમાં ગૌશાળા સંચાલકો દ્વારા જ્યાં સુધી જાહેર કરેલ રૂપિયા 500 કરોડ બજેટને ફાળવણી ન થાય ત્યાં સુધી અન્નનો ત્યાગ કરવામાં આવે છે, ત્યારે થરાદ તાલુકાના તમામ સંતો મહંતો ધર્મગુરુઓ અને વિવિધ 18 હિન્દુ સંગઠનો એમના સમર્થનમાં આવી હતી, જ્યારે આવનારા સમયમાં ધરણા અને જરૂર પડે રસ્તા રોકો આંદોલન કરી ગાય માતા માટે જાહેર કરેલા રૂપિયા 500 કરોડ આપવાની માંગણી નાયબ કલેક્ટર કચેરીએ કરી હતી। બ્યુરો રિપોર્ટ, હાજાજી રાજપૂત, થરાદ, સાથે બળદેવરાવ મિરાજંગ, ન્યૂઝ બનાસકાંઠા। મુખ્યમંત્રીશ્રીએ બજેટમાં જાહેર કરેલ 500 કરોડની યોજના હજુ સુધી ગૌમાતાઓ સુધી પહોંચી નથી, એના નિમિત્તે અમે 7 તારીખે બાબર મુકામે ગૌમાતાનું મોટું સંમેલન રાખેલું અને એમાં અમારા 2 મિત્રોએ અન્ન ત્યાગની પ્રતિજ્ઞા લીધી હતી કે જ્યાં સુધી ગૌમાતાને પોષણ યોજના ખાતાઓમાં ના આવે ત્યાં સુધી અમારા રમેશભાઈ ગામોટ અને ભાઈ રાણાજી રાજપૂત 2 ભાઈઓએ એવી કઠોર પરીક્ષા સાથે એમને સંકલ્પ હતો અને એ સંકલ્પ થકી આજે 7 દિવસ પણ અલ્ટિમેટમ પૂરું થાય છે અને અમે અહીંયા અમારા કલેક્ટરશ્રીને આજે અમે નિવેદનપત્ર આપ્યું છે અને એ નિવેદનપત્ર થકી જો આ 7 સુધી કોઈ પણ જવાબ નહીં આવે તો આવનાર કાલના સમયમાં અમારા કોર કમિટી થકી જે મિટિંગમાં નિર્ણય લેવામાં આવશે એ નિર્ણય